બનાસકાંઠાના અમીરગઢમાં મફળીના પાકનું મબલક ઉત્પાદન થતા ઇકબાલગઢ માર્કેટયાર્ડ મફળીથી ઉભરાયું. બનાસકાંઠામાં મગફળીના પાકનું મબલક ઉત્પાદન થયું છે. 1,48,000 હેક્ટરમાં ખેડૂતોએ મગફળીના પાકનું ચોમાસું વાવેતર કર્યું હતું ત્યારે માર્કેટયાર્ડમાં પણ રેકોર્ડ બ્રેક મગફળીની આવક થઈ રહી છે. જ્યારે અત્યારે મગફળીનો પાક લેવાની સિઝન ખેતરોમાં પણ પૂરજોશમાં ચાલી રહી છે, એટલે ખેડૂતોને પણ માર્કેટયાર્ડમાં યોગ્ય ભાવ મળી રહ્યા છે અને ખેડૂતોને આશા છે કે આ પાકના હજુ પણ સારા ભાવ મળશે. ચોમાસા અગાઉ સારા વરસાદની આશાએ મગફળીના પાકનું ખેડૂતોએ વાવેતર કર્યું હતું અને સારો પાક થાય તેવી મહેનત પણ કરી હતી, પરંતુ વચ્ચે છેલ્લા 2 માં વરસાદ ખેંચાયો ત્યારે ખેડૂતો ચિંતામાં હતા કે મગફળીનું શું થશે, પરંતુ કુદરતની મહેરબાનીથી વરસાદ આવતા હવે મગફળીનો પાક સારો થયો છે. અત્યારે ખેડૂતો પોતાના ખેતરમાં પાકની કાપણી કરી રહ્યા છે. ખેડૂતો મગફળીનો પાક માર્કેટયાર્ડમાં વેચી રહ્યા છે કારણ કે મગફળીના પાકનો યોગ્ય ભાવ મળે છે. સાથે સાથે માર્કેટયાર્ડમાં રોકડું પેમેન્ટ મળતું હોવાથી ખેડૂતોને આ પૈસા પણ તાત્કાલિક કામે લાગે અને યોગ્ય ભાવ મળે એટલે ખેડૂતો બનાસકાંઠાના માર્કેટયાર્ડમાં મગફળીનો પાક વેચી રહ્યા છે. ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં સરેરાશ 4,000 થી 5,000 બોરીઓ મગફળી દૈનિક આવી રહી છે અને જેના કારણે ખેડૂતોને પણ સારા ભાવ મળી રહ્યા છે. અત્યારે મગફળીનો ભાવ 1,300 થી 1,500 વચ્ચે છે. ત્યારે સારી મગફળીના 1,500નો ભાવ મળે છે, જ્યારે 1,300 થી 1,500 રૂપિયા વચ્ચેનો ભાવ હોવાથી વેપારીઓ પણ ખેડૂતોને યોગ્ય ભાવ આપી શકે છે. અશુકરણા વાસિયા, જેડેશ ટીવી, અમીરગઢ. ખરીફ પાકમાં અમીરગઢ તાલુકાના ખેડૂતોએ મગફળીનો સારો વાવેતર કરેલ હતું અને પાક પણ બહુ સારો થયો છે. તો પ્રતિદિન અમીરગઢ એપીએમસીમાં 3,000 થી 4,000 બોરીની આવક ચાલુ છે. ભાવ પણ ખેડૂતોને પોષણક્ષમ મળવાથી ખેડૂતો પણ આનંદમાં છે અને ખેડૂતોને પોષાય તેવો ભાવ મળવાથી આપણા અહીંયા સારી એવી મગફળીની આવકથી એપીએમસીમાં 3,000 થી 4,000 બોરીની આવક ચાલુ છે. આ સાલ મગફળીના ભાવ ખૂબ સારા મળ્યા છે અને ઉત્પાદન બી ખૂબ સારું મળ્યું છે. ભાવોની દ્રષ્ટિએ 1400 થી 1600ના ભાવ મળ્યા છે અને ગઈ સાલની સરખામણીએ 200 રૂપિયાનો ફરક છે અને ઉત્પાદનમાં બી મગફળી ગઈ સાલ કરતાં 10 થી 15 મણ વીઘા દીઠ વધારે ઉત્પાદન મળ્યું છે. ગઈ સાલ 25 થી 30 મણ હતું, આ સાલ 35 થી 40 મણનો ઉતારો મળે છે અને હું આજે ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં મગફળી વેચવા આવેલો છું.